हाँ सर ओके। तो दोस्तों आज हवे आपणे लोको भणीए छे इलेक्ट्रोलिसिस विद्युत विभाजन। ओके तो दोस्तों आज नो आपणो टॉपिक छे इलेक्ट्रोलिसिस। इलेक्ट्रोलिसिस विद्युत विभाजन माथी केवी रीतना प्रश्नो पूछाय तेनी पण आपणे चर्चा करशु। बराबर छे। इलेक्ट्रोलिसिस विद्युत विभाजन। दोस्तों विद्युत रासायनिक कोष आपणे जे भणाता एमां आपमेळे रासायनिक प्रक्रिया थाय अने विद्युत जत्थो पैदा थाय। आ इलेक्ट्रोलिसिस एनाथी विपरीत घटना छे। विद्युत विभाजनमां केवुं होय, विद्युत विभाजनना द्रावणमां योग्य विद्युत ध्रुवो डुबाडीने विद्युत जत्थो पसार करवामां आवे। विद्युत जत्थो पसार करो तो विद्युत ध्रुवो पर रासायनिक प्रक्रिया थाय अने योग्य नीपजो मळे, एने कहेवाय इलेक्ट्रोलिसिस विद्युत विभाजन। तो पहली वात तो विद्युत विभाजन नो मतलब शुं थाय। तो के विद्युत विभाजन नो मतलब शुं थाय, तो के विद्युत विभाज्य ना कोई पण विद्युत विभाज्य नु द्रावण होय ए विद्युत विभाज्य ना द्रावण मां योग्य विद्युत ध्रुवो डुबाड़ी योग्य विद्युत ध्रुवो डुबाड़ी विद्युत विभाजन ना द्रावण मां योग्य विद्युत ध्रुवो डुबाड़ी विद्युत नो जत्थो, शब्द पर भार मूकू छू, विद्युत नो जत्थो पसार करता विद्युत ध्रुवो पर रासायनिक प्रक्रिया थई नीपजो मळे छे। आ घटनाने विद्युत विभोजन कहे छे। एनी प्रॉब्लम? अरे रामा यार, कोई कोई एक पात्र लई लीधु ने, एमां नाख्यु विद्युत विभाजन नु द्रावण। ई विद्युत विभाजन ना द्रावण मां योग्य विद्युत ध्रुवो डुबाड्या अने एनी हारे बेटरी जोड़ दीधी। ला बेटरी नी स्विच ઓન કરી તો વિદ્યુત જથ્થો પસાર થશે, એનોડ અને કેથોડ એટલે કે વિદ્યુત ધ્રુવ પર પ્રક્રિયા થશે, નીપજ મળશે। તો દોસ્તો પહેલી વાત વિદ્યુત विभाजन कोष, आ जे प्रक्रिया थाय एने कहेवाय विद्युत विभाजन कोष। ई विद्युत विभाजन कोष नो सिद्धांत शुं छे? चलो तो मेन वात, विद्युत विभाजन मां विद्युत ऊर्जा नु रासायनिक ऊर्जा मां रूपांतरण थाय। एटले लखशुं आपणे विद्युत ऊर्जा नु रासायनिक ऊर्जा मां रूपांतरण। चलो पहली वात आ। बीजी वात दोस्तों, विद्युत विभाजन कोष में कई आप मेले तो प्रक्रिया थाती नहीं भाई। बराबर छे। विद्युत रासायनिक कोष में आप मेले प्रक्रिया थाती थी, आमा आप मेले नो थाय। विद्युत जत्थो पसार करो तैयारे थाय, एटले हूँ एम कही सकू कि विद्युत विभाजन कोष में आप मेले प्रक्रिया थती नथी। आथी विद्युत विभाजन कोष माटे डेल्टा जी नी किंमत केवी होय? ग्रेटर देन जीरो। ग्रेटर देन जीरो जारे विद्युत रासायनिक कोष माटे डेल्टा जी नी किंमत ऋण होय।
बड़ी खबर। चलो दोस्तों, विद्युत विभाजन आपड़े अलग अलग विद्युत विभाजन द्रावणों भणवाना छे, पण एना माटे चलो पहला आपड़े विद्युत विभाजन समझी लीए, पछी फेराडे ना नियमो आपड़े भणशुं। बराबर, फेराडे नियम पहला, विद्युत विभाजन अलग अलग भणीए पछी खबर पड़े। तो आपड़े जेटला सिलेबस मां छे ने एटला ने याद राखवा माटे तमे आम याद राखजो एटली वस्तु, रिडक्शन पामवानो क्रम, કેટલાક પદાર્થો હશે દ્રાવણમાં એમાં કમ્પેરેટિવલી રિડક્શન પામવાનો ક્રમ તમારે લોકોને રાખવો હોય તો તમે આવો લખશો Cu plus 2 greater than H2O greater than Na plus greater than SO4 minus 2 અને સેમ વે દ્રાવણમાં રહેલા ઘટકોના ઓક્સિડેશન પામવાનો ક્રમ આપણે લેશું Cu greater than Cl minus greater than H2O greater than SO4 minus 2। દોસ્તો એક્ચ્યુઅલી છે ને મંદ દ્રાવણ માટે આવું થશે, મંદ દ્રાવણ માટે આ ઓક્સિડેશન પામવાના ક્રમમાં, ઓકે, H2O is greater than Cl minus, અને સાંદ્ર દ્રાવણ માટે, જો શબ્દ ઉપર ભાર મૂકું છું, સાંદ્ર દ્રાવણ માટે Cl minus is greater than H2O, આવું કેમ એની આપણે ચર્ચા કરશું। આવી જ રીતે SO4 minus 2 માં એમ જ હોય, મંદ દ્રાવણ હોય, મંદ દ્રાવણ તો તો H2O greater than SO4 minus 2 આ ઓક્સિડેશન પામવાના ક્રમમાં, કમ્પેરેટિવલી પાણીમાં SO4 minus 2 હોય ને પાણી હોય, દ્રાવણમાં પાણી હોય અને SO4 minus 2 હોય અને ઓક્સિડેશન કરવાનું હોય તો કોનું થશે, તો કે H2O નું, એમ વાત છે। અને પ્રબળ એસિડ હોય, ટૂંકમાં પ્રબળ એસિડ H2SO4 હોય અને એનું દ્રાવણ પણ કેવું હોય, H2SO4 નું પણ સાંદ્ર દ્રાવણ હોય, સાંદ્રતા વન, સાંદ્રતા વધુ હોય, બરાબર છે। તો દોસ્તો SO4 minus 2 is greater than H2O, એટલા કન્સેપ્ટ ને તમારે લોકોને મગજમાં ફિટ કરવાના છે। આના ઉપરથી આપણે ઘણા બધા વિદ્યુત વિભાજન કોષોના જવાબ આરામથી લઈ શકશું। જો પહેલા હું વાત કરું છું NaCl ના મંદ જલીય દ્રાવણનું વિદ્યુત વિભાજન, NaCl ના NaCl ના મંદ જલીય દ્રાવણનું વિદ્યુત વિભાજન, ઓકે। ચલો NaCl ના મંદ જલીય દ્રાવણનું વિદ્યુત વિભાજન, દોસ્તો બહુ જ ઇમ્પોર્ટન્ટ કન્સેપ્ટ છે આ, ઇલેક્ટ્રોલિસિસ એન્ટ્રન્સ એક્ઝામ માટે NaCl ના મંદ જલીય દ્રાવણનું વિદ્યુત વિભાજન કરવું હોય તો તમારે આવી ફિગર ડ્રો આઉટ કરવાની, જો આવી એક પાત્ર છે ભાઈ, એમાં NaCl નું મંદ જલીય દ્રાવણ છે, એટલે દ્રાવણમાં Na પ્લસ છે, દ્રાવણમાં Cl માઇનસ છે અને દ્રાવણમાં શું હોય વધારે, પાણી। NaCl ના મંદ જલીય દ્રાવણનું વિદ્યુત વિભાજન ગ્રેફાઇટ ના એનોડ અને સ્ટીલ ના કેથોડ વડે કરવામાં આવે, ગ્રેફાઇટ નો એનોડ લીધો, ચલો, એટલે નિષ્ક્રિય વિદ્યુત ધ્રુવ ટૂંકમાં, અને આ છે સ્ટીલ નો કેથોડ। એક વસ્તુ મહત્વની બીજી ઉપર તમને હું કહી દઉં કે દોસ્તો વિદ્યુત વિભાજન કોષમાં પ્રક્રિયા આપમેળે થતી નથી, વિદ્યુત વિભાજન કોષમાં જે વિદ્યુત ધ્રુવને બેટરીના ધન છેડા સાથે જોડવામાં આવે એને એનોડ કહેવાય, જે વિદ્યુત ધ્રુવને બેટરીના ધન છેડા સાથે
જોડવામાં આવે તેને એનોડ કહેવાય અને તેના ઉપર ઓક્સિડેશન પ્રક્રિયા થાય. બરાબર, એટલે અહીંયા આપણને એનોડ ગયો છે ને કેથોડ ગયો છે પહેલેથી ખબર હોય, આપણે જ ફિક્સ કર્યું છે. અને જે વિદ્યુત ધ્રુવને બેટરીના ઋણ છેડા સાથે જોડવામાં આવે તેને કેથોડ કહેવાય. અને કેથોડ પર રિડક્શન પ્રક્રિયા થાય. તો દોસ્તો, વિદ્યુત વિભાજન કોષમાં તમારે એનોડ ને ધન ધ્રુવ ગણવાનો અને કેથોડ ને કેવો ધ્રુવ ગણવાનો, ઋણ ધ્રુવ. સિમ્પલી તમે લોકો અહીંયા બેટરી ઉપર સ્વિચ ઓન કરો છો એટલે અહીંયા વિદ્યુત જથ્થો પસાર થશે, તો શું થશે? તો કે આ ધન ધ્રુવ પાસે કોણ જશે? તો કે સીએલ માઇનસ અને પાણી. બરાબર છે. કેથોડ પાસે, સોરી, એનોડ પાસે કોણ જશે? સીએલ માઇનસ અને પાણી. આ એને પ્લસ તો નહીં જાય ને? ધન ભેગું થાય કોઈ દિવસ? ના રે બાપા, ના. ધન અપાકર્ષણ થાય ભાઈ, ના થાય. અપાકર્ષણ થાય પાસે ન જાય, પણ ધન પાસે તટસ્થ અને ઋણ જાય. તો એનોડ પાસે અત્યારે કોણ જાય? સીએલ માઇનસ અને પાણી. એનોડ ઉપર કઈ પ્રક્રિયા થાય ભાઈ? ઓક્સિડેશન. તો ઓક્સિડેશન અત્યારે કોનું કરવાનું છે? એચ ટુ અને સીએલ માઇનસ નું. ભાઈ આ કેવું દ્રાવણ છે ભાઈ? આ મંદ દ્રાવણ માટે H2O અને Cl- માં કોનું ઓક્સિડેશન સરળતાથી થાય? H2O. યસ, આ યાદ રાખવાનું છે. મંદ દ્રાવણ માટે દોસ્તો H, કારણ કે પાણીમાં Cl- નો ઓક્સિડેશન પાવર હારો છે, નો ડાઉટ, પણ Cl- નું પ્રમાણ જ ખૂબ ઓછું છે ભાઈ. Cl- નું પ્રમાણ જ ઓછું છે તો ઓક્સિડેશન કોનું થશે? NaCl ના મંદ જલીય દ્રાવણ ના વિદ્યુત વિભાજન માં એનોડ ઉપર થતી પ્રક્રિયા બેલેન્સ જો, બે હાઇડ્રોજન એક ઓક્સિજન પ્લસ ટુ માઇનસ ટુ ઝીરો, આ બધું ઝીરો. ચલો, સેમ વે મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સેમ વે કેથોડ ઉપર કોણ જશે? તો કેથોડ ઉપર, કેથોડ કેવો ધ્રુવ છે? ઋણ. કોણ જશે ત્યાં? કોણ જશે? એને પ્લસ અને પાણી. પાણી તો બે બાજુ જાય ને ભાઈ, પાણી તો તટસ્થ છે, પાણી તો બે બાજુ જાય. તો એને પ્લસ, હા, એને પ્લસ અને પાણી, કેથોડ ઉપર શું થાય? રિડક્શન. તો પાણી અને એને પ્લસ માં રિડક્શન પામવાનો ક્રમ કોનો વધારે? પાણીનો. વેરી ગુડ, વેરી ગુડ. તો દોસ્તો અહીંયા રિડક્શન પણ પાણીનું થશે. દોસ્તો રિડક્શન પાણીનું કઈ રીતે થાય એના માટેની સીધી પ્રક્રિયા તમારે ઓળખી જ નાખવાની. ખાસ અહીંયા બે ઇલેક્ટ્રોન ગુમાવ્યા હોય તો અહીંયા બે મેળવે એટલે સીધો જવાબ મળશે. 2H2O plus 2 electron gives H2 gas plus 2OH minus aqueous. ઓકે, તો દોસ્તો આ એનોડ ઉપર આવી પ્રક્રિયા થાય, કેથોડ ઉપર આવી પ્રક્રિયા થાય, અલ્ટીમેટ કઈ પ્રક્રિયા થશે? રેડોક્સ. યસ, વિદ્યુત વિભાજન કોષમાં પણ કઈ પ્રક્રિયા થાય? રેડોક્સ. બે બે ઇલેક્ટ્રોન કેન્સલ, 2H plus 2OH minus, 2H plus 2OH minus એટલે બે પાણી જ થાય, નીકળી ગયા. તો અલ્ટીમેટ થયું શું? તો કે H2O liquid gives H2 gas plus 1/2 O2 gas, આ પ્રક્રિયા થાય. તો મારો કહેવાનો મતલબ એવો છે કે NaCl ના મંદ જલીય દ્રાવણ નું વિદ્યુત વિભાજન એ બીજું કઈ નહીં, પાણી નું વિદ્યુત વિભાજન છે. NaCl ના મંદ જલીય દ્રાવણનું વિદ્યુત વિભાજન એ હકીકતમાં
કોનું વિદ્યુત વિભાજન છે? પાણીનું વિદ્યુત વિભાજન છે. દોસ્તો તમને એમ કહેવામાં આવે કે NaCl ના મંદ દલીય દ્રાવણ નું વિદ્યુત વિભાજન કરવામાં આવે તો એનોડ અને કેથોડ ઉપર અનુક્રમે કઈ નિપજ મળે? તો એનોડ ઉપર શું મળે? O2 અને કેથોડ ઉપર શું મળે? H2. ઓકે ઓકે, ચલો પ્રશ્ન આવા પૂછાય છે. NaCl ના મંદ જલીય દ્રાવણ નું વિદ્યુત વિભાજન કરતા દ્રાવણમાં શું ફેરફાર થાય? શું ફેરફાર થાય? ચલો ઓપ્શન આપેલા છે. એ દ્રાવણની પીએચ વધે. ઓપ્શન બી, પીએચ ઘટે. ઓપ્શન સી, સાંદ્રતા વધે, દ્રાવણની સાંદ્રતા વધે. અને ઓપ્શન ડી, દ્રાવણની સાંદ્રતા ઘટે. બોલો હું લખશો તમે આમાં? તો દોસ્તો રાસાયણિક પ્રક્રિયા દરમિયાન શું વપરાઈ ગયું? પાણી. પાણીમાંથી શું બની શું ગયું? H2 અને હાઇડ્રોજન અને ઓક્સિજન. અહીંયા કોઈ નવા H+ કે OH- આખી પ્રક્રિયા દરમિયાન બનતા નથી, એટલે એસિડિકતા બેઝિકતામાં કાંઈ વધારો ઘટાડો થાય નહીં. પણ દોસ્તો મીઠા વાળું પાણી હતું, એમાંથી પાણી ઉડી જાય તો દ્રાવણની સાંદ્રતામાં શું થાય? વધારો. વેરી ગુડ, વેરી ગુડ. તો હાલમાં આન્સર આવશે શું? દ્રાવણની સાંદ્રતા વધે. બોલો NaCl ના મંદ જલીય દ્રાવણ ના વિદ્યુત વિભાજન માં કોઈને કઈ પ્રોબ્લેમ ભાઈ? નહીં સર. ચલો સેમ ક્વેશ્ચન, ક્વેશ્ચન સેમ પણ થોડુંક બદલી નાખું છું. NaCl ના પીગલિત દ્રાવણ નું વિદ્યુત વિભાજન સમજાવો. NaCl ના પીગલિત દ્રાવણ નું નિષ્ક્રિય વિદ્યુત ધ્રુવો વડે વિદ્યુત વિભાજન. નિષ્ક્રિય વિદ્યુત ધ્રુવ વાપરવાના છે. ચાલો મોલ્ટન NaCl લેવાનો છે. મોલ્ટન NaCl એટલે ગરમી આપીને પીગાડ્યો હોય, બરાબર? મોલ્ટન NaCl એટલે ગરમી આપીને પીગાડેલો હોય, ગરમી આપીને, બરાબર? ચલો તો આમાં તે NaCl છે, પણ આમાં શું છે? માત્ર Na+ પીગળેલો, Cl- પીગળેલો, આમાં પાણી નહીં હોય ભાઈ. ચાલો સેમ કન્સેપ્ટ, પીગલિત NaCl ના દ્રાવણ નું વિદ્યુત વિભાજન ગ્રેફાઇટ ના એનોડ અને સ્ટીલ ના કેથોડ વડે કરું. ધન છેડો છે એનોડ કહેવાય. ઓકે, અત્યારે એનો લીધો મેં ગ્રેફાઇટ, અને આ છે સ્ટીલ, આ શું છે? કેથોડ. આ એનોડ. ઓકે, તો આમાં પ્રક્રિયા થવા મળશે? થવા મળે એટલું કરવી, એટલે નહીં નો થાય. એલા ભાઈ આમાં થોડી આપમેળે પ્રક્રિયા થાય, ગોઠવી જો પ્રક્રિયા નો થાય. આમાં વિદ્યુત જથ્થો પસાર કરો પડે. ચાપ ચાલુ કરો, કરો કરો ચાપ ચાલુ. કેરી, હાલો કેરી. તો શું થાય? જેવો વિદ્યુત જથ્થો પસાર કરશો એટલે ધન ધ્રુવ. ધન ધ્રુવ ને શું કહેવાય? હાલમાં ધન ધ્રુવ એટલે શું? એનોડ. ન્યા કોણ જાય? ન્યા કોણ જાય? Cl-. બીજો કોઈ ઓપ્શન જ નથી. Cl- એક જ છે, પાણી પાણી કઈ છે જ નહીં. તો હાલમાં શું થાય? Cl- લિક્વિડ નું ઓક્સિડેશન થાય. શેમાં થાય? વનાપ Cl2 પ્લસ ઇલેક્ટ્રોન. ઓક્સિડેશન દરમિયાન ઇલેક્ટ્રોન દૂર થાય. ઓકે, ચાલો બીજી વાત. કેથોડ, કેથોડ કેવો ધ્રુવ હોય હાલમાં? ઋણ ધ્રુવ. એની પાસે કોણ જાય? તેની પાસે કોણ જાય?
એને પ્લસ બીજું તો કઈ છે જ નહીં એટલે બીજું કઈ જોવાનું નથી આપણે. એને પ્લસ લિક્વિડ શું કરશે? ઇલેક્ટ્રોન મેળવશે, બનશે સોડિયમ ધાતુ. તો દોસ્તો અલ્ટીમેટ રિએક્શન થઈ રેડોક્સ દ્રાવણમાં હતો એને પ્લસ લિક્વિડ પ્લસ સીએલ માઇનસ લિક્વિડ, એમાંથી બની ગયો એને સોલિડ અને સીએલ ટુ ગેસ. પણ મતલબ મારો કહેવાનો એવો કે તમને એમ કે NaCl ના મંદ જલીય દ્રાવણ નું વિદ્યુત વિભાજન કરવામાં આવે તો એનોડ અને કેથોડ ઉપર અનુક્રમે કઈ નિપજ મળે? તો અનુક્રમે ઓ ટુ અને એચ ટુ મળતી હતી. NaCl ના પીગલિત દ્રાવણ નું વિદ્યુત વિભાજન કરવામાં આવે તો એનોડ અને કેથોડ ઉપર અનુક્રમે કઈ નિપજ મળે? તો એનોડ ઉપર ડાયક્લોરિન વાયુ મળે અને કેથોડ ઉપર સોડિયમ ધાતુ મળે. ઓકે હા સર. ઓકે સર. આમાં કોઈને કઈ પ્રોબ્લેમ? ઓકે હાલો હવે બે મિનિટ પછી ફરીથી બધા જોઈન થઈએ. ઓકે ઓકે ચાલો. તો હવે આપણે નેક્સ્ટ ભણીએ છે NaCl ના સાંદ્ર જલીય દ્રાવણ નું વિદ્યુત વિભાજન. સમજાવો સાહેબ, સમજાવી દઈએ. ચાલો NaCl ના સાંદ્ર જલીય દ્રાવણ નું વિદ્યુત વિભાજન ત્યારે નિપજ કઈ મળે અને વિદ્યુત વિભાજન દરમિયાન દ્રાવણમાં શું ફેરફાર થાય? NaCl ના સાંદ્ર જલીય દ્રાવણ નું ગ્રેફાઇટ ના વિદ્યુત ધ્રુવો, ગ્રેફાઇટ ના વિદ્યુત ધ્રુવો વડે વિદ્યુત વિભાજન સમજાવો. ઓકે NaCl ના સાંદ્ર જલીય દ્રાવણ નું વિદ્યુત વિભાજન ગ્રેફાઇટ ના વિદ્યુત ધ્રુવો વડે સમજાવો. ચાલો આપણે સમજાવવાની જરૂર નથી, આપણે તો કન્સેપ્ટ ની જરૂર છે ખાલી, એટલે આપણે કોઈ થિયરી ના રટ્ટા નહીં મારીએ. બરાબર છે? ચાલો પાત્ર લ્યો ભાઈ, પાત્ર લઈ લીધું. આવું કેવું પાત્ર લીધું માસ્ટર? નક્કી નો હોય ભાઈ કેવું પાત્ર આવે નહી ભાઈ આમાં આવ્યું હોય. હાલો આમાં દ્રાવણ ભર્યું છે, ઇમેજિન કરો ઈ દ્રાવણ માં મીઠું વધારે છે, પાણી ઓછું છે. બરાબર છે? આમાં એક સળિયો નાખો ગ્રેફાઇટ નો, બીજો પણ સળિયો નાખો ગ્રેફાઇટ નો, વચ્ચે છે બેટરી. આ બેટરી નો ધન છેડો, આ બેટરી નો ઋણ છેડો. બેટરી ના ધન છેડા આરે આ ગ્રેફાઇટ ને દર્શાવી દીધો, ઋણ છેડા આરે આને જોડો. તો આ શું થાય અને આ શું થાય? આ શું થાય? એનોડ. યસ, આ શું થાય? કેથોડ. હાલો અહીંયા જાહે જાહે. હા સર. એ હું આ લેવા હું મેળ્યા છું. હા એમ નામ જવા મળે. ચાપ શરૂ કરો. હા કેટલી પ્રોબેબિલિટી છે ભાઈ? કોણ જાહે એનોડ પાસે? સીએલ માઇનસ અને પાણી. કોણ જશે? ઓકે આ બે માં ઓક્સિડેશન પામવાનો ક્રમ કોનો વધારે ભાઈ? કોનો વધારે ઓક્સિડેશન પામવાનો ક્રમ કોનો વધારે ભાઈ? સીએલ. સીએલ માઇનસ. સીએલ માઇનસ. વળી દ્રાવણ કેવું છે? સાંદ્ર. તો કોણનું ઓક્સિડેશન થશે? સીએલ માઇનસ નું. પાણીનું. સીએલ માઇનસ નું. સીએલ માઇનસ. વેરી ગુડ, વેરી ગુડ. તો અહીંયા દોસ્તો શું થશે? એનોડ ઉપર પાણી ને સીએલ માઇનસ બંને જોહે, પણ માત્ર ને માત્ર ઓક્સિડેશન કોનું થોહે? સીએલ માઇનસ નું થોહે અને એનોર પર ડાયક્લોરિન વાયુ મળે. પડી બધાને ખબર પડી? હા પડી. કેથોર પર કોણ જશે? કેથોર પર અલ્લાભાઈ, કેથોર પર કોણ જશે? એ મારા વાલા વિદ્યાર્થી મિત્રો, કેથોર પર કોણ જાય ખબર તમને? પાણી નું.
પાણીનો વેરી ગુડ વેરી ગુડ મેં તમને પહેલા એક ક્રમ આપ્યો એ ક્રમ તમારે યાદ રાખવાનો પાણીનું રિડક્શન હમણાં જ તમને કીધું તું અહીંયા સિંગલ આપણે લીધો છે ઇલેક્ટ્રોન એની કરતા બે ઇલેક્ટ્રોન લઈ લઈ એટલે શું છે મારે વધારે કઈ જરૂર પડે નહીં બે ઇલેક્ટ્રોન લઈ લઈ અહીંયા 2Cl- gives Cl2 + 2 ઇલેક્ટ્રોન તો અહીંયા સીધું શું થાય 2H2O + 2 ઇલેક્ટ્રોન gives H2 gas + 2OH- aqueous ચલો તો ઓવરઓલ દોસ્તો રેડોક્સ રિએક્શન થશે ઈ રેડોક્સ કેવી થશે બે બે ઇલેક્ટ્રોન કેન્સલ થશે 2Cl- પેલા 2H2O લખી દઈએ હાલો ને ભાઈ 2H2O લિક્વિડ + 2Cl- aqueous give H2 gas + Cl2 gas + 2OH- aqueous તો દોસ્તો NaCl ના મંદ જલીય દ્રાવણનું વિદ્યુત વિભાજન એટલે પાણીનું હતું એમાં એનોડ ઉપર O2 કેથોડ ઉપર H2 મળતો હતો NaCl ના પીગલિત જલીય દ્રાવણ સોરી પીગલિત દ્રાવણના વિદ્યુત વિભાજનમાં એનોડ ઉપર Cl2 કેથોડ ઉપર સોડિયમ NaCl ના સાંદ્ર જલીય દ્રાવણમાં દોસ્તો એનોડ ઉપર કોણ મળે ક્લોરીન કેથોડ ઉપર કોણ મળે ડાયહાઇડ્રોજન અને દ્રાવણમાં બીજું શું છૂટું પડે હલો OH- દ્રાવણમાં OH- વધારાનો જાય તો દ્રાવણ કેવું બને બેઝિક દ્રાવણ બેઝિક બને તો pH શું થાય ઘટે ને વધે વધે pH ઘટે સોરી pH વધે અને pOH ઘટે ઘટે અહીં વિદ્યુત વિભાજન દરમિયાન અહીં વિદ્યુત વિભાજન દરમિયાન દ્રાવણમાં OH- આયનની સાંદ્રતા વધશે આથી દ્રાવણની બેઝિકતા શું થાય વધે દ્રાવણની બેઝિકતા વધે તો પીએચ પણ શું થાય વધે પીએચ વધે તો પીઓએચ શું થાય ઘટે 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 સમજાઈ ગયું બધાને હા સર હા સર વેરી ગુડ વેરી ગુડ વેરી ગુડ વેરી ગુડ ચલો હવે આપણે લોકો ભણીએ છીએ H2SO4 ના જલીય દ્રાવણનું વિદ્યુત વિભાજન ઓ માય ગોડ H2SO4 ના જલીય દ્રાવણનું વિદ્યુત વિભાજન ચલો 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 એ મારા વાળા વિદ્યાર્થી મિત્રો આમાં શું છે આપડો એનોડ આ થયો આપડો કેથોડ સમજી લો બે છે દ્રાવણ માટે જોજો તો શું થાય ભાઈ મંદ H2SO4 હોય તો એનોડ ઉપર કોણ જાય ભાઈ SO4 માઇનસ 2 અને પાણી હા તો ઓક્સિડેશન કોનું થાય મંદ દ્રાવણ માટે ઓક્સિડેશન કોનું થાય
તમને ઉપર ક્રમ લખાયો હતો, મંદ દ્રાવણ હોય તો H2O અને SO4 -2 માં ઓક્સિડેશન કોનું થાય? પાણી. પાણીનું. કઈ રીતે થાય? 2H + એક્વિયસ + 2 ઇલેક્ટ્રોન + 1 half O2 ગેસ, આ રીતે થાય. ઓકે. અને કેથોડ ઉપર પ્રક્રિયા થાય, કેથોડ ઉપર રિડક્શન કોનું થાય? તો કે H+ નું, પાણી નું, બે એક જ થયું ને, પાણી નું રિડક્શન થાય તો H2 જ મળશે અને H+ નું રિડક્શન થાય તો H2 જ મળે. તો હું સીધું સિમ્પલ આમ કરી નાખું, 2H+ + 2 ઇલેક્ટ્રોન ગિવ્સ H2 ગેસ. બોલો, કઈ પ્રોબ્લેમ? હે? નો સર. તો અલ્ટીમેટ રેડોક્સ પ્રક્રિયા થશે, 2H+ 2X+ કેન્સલ, 2 ઇલેક્ટ્રોન 2 ઇલેક્ટ્રોન કેન્સલ, H2O લિક્વિડ ગિવ્સ H2 ગેસ + 1 half O2 ગેસ. તો દોસ્તો, H2SO4 ના મંદ જલીય દ્રાવણ નું વિદ્યુત વિભાજન કરો તો પહેલા કેથોડ ઉપર કોણ મળે? H2, અને એનોડ ઉપર કોણ મળે? O2. O2 બરાબર છે? બોલો, કઈ પ્રોબ્લેમ? નહીં સર. હજી વિદ્યુત વિભાજન થવા જ દો. તો પાણી ઉડતું જાય. તો દોસ્તો, હવે દ્રાવણ કેવું બની જાય? સાંદ્ર. સાંદ્ર. યસ યસ. તો આમાં આમાં તમે વિદ્યુત વિભાજન હજી કરતા જાઓ. તો H2SO4 ના સાંદ્ર H2SO4 ના દ્રાવણ માટે તો પછી શું થઈ જાય? તો પછી સાંદ્ર દ્રાવણ થઈ જાય, અને સાંદ્ર દ્રાવણ થઈ જાય તો SO4 -2 ની સાંદ્રતા વધી જાય. દોસ્તો, એનોડ ઉપર પછી કોનું ઓક્સિડેશન થશે? કોનું થશે? SO4 -2 નું. હા, અને કઈ રીતે થાય? તો દોસ્તો, તમે લોકો ભણ્યા છો માર્શલ એસિડ બનાવે, H2O8 -2 + 2 ઇલેક્ટ્રોન. જો પ્રક્રિયા બેલેન્સ, બેસ બેસ, O8 -4 -2 -2 -4. પ્રક્રિયા દરમિયાન ઇલેક્ટ્રોન ગુમાવ્યો એટલે આ પ્રક્રિયાને કઈ પ્રક્રિયા કહેવાય? ઓક્સિડેશન. અને અને કેથોડ ઉપર કઈ પ્રક્રિયા થાય? તો એઝ યુઝ્યુઅલ 2H+ હતા, ઈ બે ઇલેક્ટ્રોન મેળવી લે, ઈ બે ઇલેક્ટ્રોન મેળવી લે તો શું બની જાય ભાઈ? H2 ગેસ. એટલે ઓવરઓલ પ્રક્રિયા આવી થાય, 2H+ એક્વિયસ + 2SO4 -2 + 2 ઇલેક્ટ્રોન, સોરી, 2 ઇલેક્ટ્રોન કેન્સલ, બે ઇલેક્ટ્રોન કેન્સલ, બે ઇલેક્ટ્રોન કેન્સલ. તો અહીંયા વધશે હું H2 ગેસ + S2O4 -2. એની પ્રોબ્લેમ? ના સર. ઓકે, તો આ પ્રકારની પ્રક્રિયા થશે. આવડે? રાઈટ. આવડે કે ન આવડે? આવડે સર. ઓકે. હવે આપણે વાત કરીએ છીએ કોપર સલ્ફેટ ના CuSO4 ના જલીય દ્રાવણ નું ગ્રેફાઇટ ના નિષ્ક્રિય વિદ્યુત ધ્રુવો વડે, નિષ્ક્રિય વિદ્યુત ધ્રુવો વડે વિદ્યુત વિભાજન. ચલો, તો દોસ્તો પાત્ર લ્યો ને, પાત્ર. હાલો, આમાં શું છે? CU + 2 SO4 - 2 અને પાણી. કારણ કે કેવું દ્રાવણ છે? જલીય. જલીય. હાલો, ગ્રેફાઇટ ના વિદ્યુત ધ્રુવો ઉપાડો. આ બેટરી ના ધન છેડા હારે જોઈડો, આ બેટરી ના ઋણ છેડા હારે જોઈડો. તો આ થઈ ગયો એનોડ, આ થઈ ગયો
કેથોડ. ચલો હવે હવે એનોડ ઉપર કોણ દાસે? તો કે વિદ્યુત જથ્થો પસાર કરો એટલે એનોડ ઉપર દાય SO4 માઇનસ 2 અને પાણી. બોલો પાણી અને SO4 માઇનસ 2 માં પહેલા ઓક્સિડેશન કોનું થાય? પાણી. પાણી ઓક્સિડેશન પામે તો શું બનાવશે? 2H પ્લસ પ્લસ ગેસ પ્લસ 2 ઇલેક્ટ્રોન. ઓકે, એનોડ ઉપર કોનું, સોરી કેથોડ ઉપર કોનું રિડક્શન થાય? તો કેથોડ ઉપર દાહે કોણ? U પ્લસ 2 અને H2O. તો ભાઈ રિડક્શન કોનું થાય? U પ્લસ 2 નું. વેરી ગુડ, વેરી ગુડ. U પ્લસ 2 નું રિડક્શન થાય, બે ઇલેક્ટ્રોન મેળવે અને તાંબુ જમા થાય. ભાઈ તાંબુ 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 બાંબુ બાંબુ. તો અહીંયા આવી પ્રક્રિયા થશે. Cu પ્લસ 2 એક્વિયસ પ્લસ H2O લિક્વિડ ગિવ્સ 2H પ્લસ એક્વિયસ પ્લસ 1H2O ગેસ પ્લસ Cu. તો દોસ્તો કોપર સલ્ફેટ ના જલીય દ્રાવણ નું વિદ્યુત વિભાજન કરવામાં આવે નિષ્ક્રિય વિદ્યુત ધ્રુવ વડે. તો એનોડ ઉપર O2 મળે, કેથોડ ઉપર તાંબુ મળે અને મહત્વની વાત ઈ કે દ્રાવણમાં શું છૂટું પડે? આ દરમિયાન દ્રાવણમાં H પ્લસ ની સાંદ્રતા વધે તો દ્રાવણની શું વધે? પીએચ ઘટે, એસિડિકતા વધે. એમ હા, દ્રાવણની શું વધે? એસિડિકતા વધે. તો અહીં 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 વિદ્યુત વિભાજન, વિદ્યુત વિભાજન દરમિયાન દ્રાવણમાં H પ્લસ આયનની સાંદ્રતા વધે છે. આથી દ્રાવણની એસિડિકતા વધે છે. પરિણામે પીએચ શું થાય? ઘટે. તો આવી રીતે પૂછાય. CuSO4 ના મંદ જલીય દ્રાવણ નું નિષ્ક્રિય વિદ્યુત ધ્રુવ વડે વિદ્યુત વિભાજન કરવામાં આવે તો પીએચ વધે, પીએચ ઘટે, પીએચ અચળ રહે કે કઈ કહી શકાય નહીં? તો શું લખાય અત્યારે? પીએચ ઘટે. યસ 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 યસ. હવે લાસ્ટ આપણે ભણીએ છીએ કોપર સલ્ફેટ ના જલીય દ્રાવણ નું કોપરના સક્રિય વિદ્યુત ધ્રુવો વડે. સક્રિય વિદ્યુત ધ્રુવ કોને કહેવાય? વિદ્યુત ધ્રુવ ના પોતાના ઘટકો ઓક્સિડેશન કે રિડક્શન પ્રક્રિયામાં ભાગ લે. સક્રિય વિદ્યુત ધ્રુવો વડે વિદ્યુત વિભાજન, આ કન્સેપ્ટ દ્વારા ધાતુનું શુદ્ધિકરણ થાય. આ કન્સેપ્ટ દ્વારા ધાતુનું શુદ્ધિકરણ થાય. તમે લોકો ધોરણ 10 માં પણ ભણી ગયા હશો આવી રીતે કોપર સલ્ફેટ નું વિદ્યુત વિભાજન દ્વારા કોપર નું શુદ્ધિકરણ. આમાં શું છે? Cu પ્લસ 2, બીજું શું છે? SO4 માઇનસ 2 અને ત્રીજું શું છે? જલીય દ્રાવણ છે એટલે ત્રીજું શું છે? પાણી. હવે અહીંયા કેવું હોય? આ અશુદ્ધ કોપર નો સળિયો હોય ને, અશુદ્ધ કોપર ના સળિયામાં અશુદ્ધિ ચાંદી ની હોય, ગોલ્ડ ની હોય, પ્લેટિનમ ની હોય, આવી બધી અશુદ્ધિ હોય, બરાબર છે? અને ઓવરઓલ કોપર છે આ, એટલે આ થઈ ગયો અશુદ્ધ કોપર નો સળિયો. અને બીજો અહીંયા રાખું છું શુદ્ધ કોપર નો સળિયો, શુદ્ધ કોપર નો સળિયો. તો અશુદ્ધ કોપર ના સળિયાને બેટરીના ધન છેડા હારે જોડવાનો, એટલે એના તરીકે વર્તશે એનોડ. અશુદ્ધ કોપર ના સળિયાને બેટરીના ઋણ છેડા હારે જોડવાનો, એટલે એના તરીકે વર્તશે કેથોડ.
હવે વિદ્યુત જથ્થો પસાર કરો, વિદ્યુત જથ્થો પસાર કરો એટલે ધન ધ્રુવ કોણ છે? ધન ધ્રુવ એનો અર્થ કોનો છે? કોપર નો. તો પેલા તો દોસ્તો ધન ધ્રુવ પાસે જાશે કોણ? પાણી અને SO4 માઇનસ 2. પાણી SO4 માઇનસ 2 અને પોતે ઇટસેલ્ફ કોપર ધરાવે છે. હા બરાબર છે, અને કોપર સક્રિય વિદ્યુત ધ્રુવ છે. તો જો કોપર, પાણી અને SO4 માઇનસ 2, મેં તમને પહેલા જ અહીંયા લખાયું તો ઓક્સિડેશન પામવાનો ક્રમ જો, કોપર, પાણી અને SO4 માઇનસ 2, એમાં કોનું ઓક્સિડેશન સૌથી સરળતાથી થાય? વેરી ગુડ. તો અહીંયા તમે લોકો ભૂલ ન કરતા, અહીંયા ઓક્સિડેશન કોનું થશે? કોપર નું. એટલે આ કોપર ના સળિયાનું, ઈ કોપર છે, ઈ અશુદ્ધ કોપર હતો ને, આ તો અશુદ્ધ કોપર માંથી એનું ઓક્સિડેશન થશે એટલે બનશે શું? Cu+2, અને બે ઇલેક્ટ્રોન મુક્ત થશે એટલે અહીંયાથી છે ને Cu+2 ઉલટાના દ્રાવણમાં જશે, પછી આ પ્લેટિનમ એટલે આ સળિયો ખવાશે, એટલે સિલ્વર, ગોલ્ડ અને પ્લેટિનમ છે ને અહીંયા તળિયે બેસી જશે. સિલ્વર, ગોલ્ડ અને પ્લેટિનમ એનોડ ની નીચે તળિયે બેસી જાય શુદ્ધિ, એને કહેવાય એનોડ પંખ. નામ તો સુનાઈ હોગા, સુના હે ના? ચલો, તો એનોડ ઉપર આવી જ પ્રક્રિયા થાય અત્યારે. કેથોડ ઉપર કોણ કોણ જશે? તો કેથોડ ઉપર કોણ કોણ જશે? તો કે Cu+2 અને પાણી. બોલો Cu+2 અને પાણી માં કોનું રિડક્શન સરળતાથી થાય? Cu+2. વેરી ગુડ. તો એ બે ઇલેક્ટ્રોન મેળવી લેશે અને હામે શુદ્ધ કોપર ઉપર શુદ્ધ બીજો કોપર જમા થશે. તો ઓવરઓલ અહીંયા શું થયું? તો અહીંયા છે ને Cu+2 કેન્સલ, 2 2 ઇલેક્ટ્રોન 2 2 ઇલેક્ટ્રોન કેન્સલ. તો મતલબમાં તમે આખી પ્રક્રિયા જોશો તો અશુદ્ધ કોપર નો સળિયો હતો એ આખો ખવાઈ જાહે, અને અશુદ્ધ કોપર માંથી સામે કેવો કોપર બની જાહે? શુદ્ધ કોપર. અશુદ્ધ કોપર માંથી આ શુદ્ધ હતો એમાંથી બની ગયો શુદ્ધ કોપર. તો દોસ્તો, વિદ્યુત વિભાજન નો ઉપયોગ થાય છે ધાતુના શુદ્ધિકરણ માટે. આ ઉપરાંત એક ધાતુ ઉપર બીજી ધાતુનો ઢોળ ચડાવ હોય. હવે સમજી લો કે તમે અહીંયા મે દ્રાવણમાં Ag+ હોત અને અહીંયા તાંબુ હોત, તાંબુ. તો ઈ Ag+ આ તાંબા ઉપર ચોંટી જાત, Ag બનાવી નાખે, એટલે તાંબા ઉપર સિલ્વર ધાતુનો ઢોળ ચડી જાત. તો એ જુદી જુદી ધાતુ ઉપર અન્ય ધાતુનો ઢોળ ચડાવવા માટે પણ આપણે વિદ્યુત વિભાજન નો ઉપયોગ થાય. આ ઉપરાંત કોસ્ટિક સોડા NaOH ની બનાવટ માટે પણ આનો ઉપયોગ થાય, મીન્સ વિદ્યુત વિભાજન નો ઉપયોગ થાય. તો બોલો, એટલામાં કોઈને કઈ પ્રોબ્લેમ? આશા રાખું છું બધાને કમ્પ્લીટ ખબર પડી હશે. દોસ્તો, આના રિલેટેડ જે કઈ પણ MCQ હોય MCQ સોલ્વ કરજો, ના ખબર પડે તો પૂછજો. જો તમે જાતે MCQ સોલ્વ નહીં કરો તો હજી તમને લોકોને સબ્જેક્ટમાં પકડ આવશે નહીં, એટલે મહેરબાની કરીને MCQ મેક્સિમમ સોલ્વ કરો. ઓકે.